નમસ્કાર મિત્રો. તો રાજકોટ આર્ટ ગેલેરીમાં અત્યારે આપણી સાથે તુષારભાઈ પટેલ આર્ટિસ્ટ છે, જે વોટર કલરના ખૂબ સારા ચિત્રકાર છે અને ઘણા બધા પેઇન્ટિંગ્સ એમણે ડિસ્પ્લે કરેલા છે. ખરેખર તો તુષારભાઈ એ જબરજસ્ત કામ કરે છે. તુષારભાઈ પોતે રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટી એક ગ્રુપ ચલાવે છે. રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટીનું ફેસબુકમાં પેજ છે, ઇન્સ્ટાગ્રામમાં એકાઉન્ટ છે. અલગ અલગ આર્ટિસ્ટોના પેઇન્ટિંગમાં અપલોડ થતા રહે છે, લોકોને જાણવા મળે છે અને લોકોને ઉત્સુકતા રહે છે કે રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટીમાં નેક્સ્ટ પોસ્ટ કઈ. તો તુષારભાઈને આપણે મળીએ અને તુષારભાઈ પાસેથી થોડીક વાતો જાણીએ. તો નાઇસ ટુ મીટ યુ તુષારભાઈ. તુષારભાઈ, રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટીનું મિશન તો ના કહેવાય, પણ એક કોઈ પણ સંસ્થા હોય તો એક સંસ્થાનું એક અપગ્રેડ, એક ભવિષ્ય હોય, તમે રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટીનું ભવિષ્યમાં તમે શું કરવા માંગો છો અને અત્યારે રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટી શું વર્ક કરે છે, એ વિઝ્યુઅલ આર્ટ સોસાયટી દ્વારા તમે લોકોને શું દેવા માંગો છો એ વિશે થોડીક વિઝ્યુઅલ આર્ટ સોસાયટી વિશેની થોડી વાત કરો. રાજકોટ વિઝ્યુઅલ સોસાયટીમાં અત્યારે અમે પહેલો એક સેમિનાર કર્યો રાજગઢમાં, એ લાઈવ કેમ્પનો સેમિનાર આખો. એમાં બધા આત્મીયતાથી બધા આર્ટિસ્ટો ભેગા થઈ અને કામ કર્યું. કામ કરવાનો આનંદ બી કંઈક જુદો છે લાઈવનો. પછી ત્યાં અમારો બીજો પ્રોગ્રામ એક હવે અમે નેક્સ્ટ સેમિનાર કરવા જઈ રહ્યા છે ટૂંક સમયમાં. અને સિનિયર આર્ટિસ્ટ અમારા સુરેશભાઈ છે, અશ્વિનભાઈ ચૌહાણ છે, અયુબભાઈ છે, બધા આર્ટિસ્ટોનો ખૂબ સાથ છે. અને અમે એવું નક્કી કરીએ છીએ કે જેમ બને એમ નવા આર્ટિસ્ટો અમારી સાથે આવે એ અમે આવકારીએ છીએ. તો તુષારભાઈ, નવા કોઈ આર્ટિસ્ટોને તમારી સાથે જોડાવવું હોય તો એમને શું કરવાનું છે? હવે એ આર્ટિસ્ટોને અમે દર રવિવારે અમે સવારે 9 વાગે બધા આર્ટિસ્ટો એક જગ્યાએ ભેગા થઈએ છીએ અને ત્યાંથી સ્પોર્ટ્સ પર જઈએ છીએ. અને હું તો પોતે પહેલાં ઘરે જ કામ કરતો, પછી સિનિયર આર્ટિસ્ટ સુરેશભાઈ, અયુબભાઈને, અશ્વિનભાઈને લોકો એવું કે એમની સાથે હું જતો થયા પછી ખબર પડી કે ફોટોગ્રાફ પરથી કામ કેવી રીતે થાય અને લાઈવ સ્પોટ પરથી કામ કેવી રીતે થાય. ફોટા પરથી મેં ખૂબ કામ કર્યું, પણ જ્યારે હું લાઈવમાં જતો થયો પછી મને ખબર પડી કે આ લાઈવ લેન્ડસ્કેપ વર્ક કેવી રીતના થાય, શું થાય અને શું લાઇટિંગ કેવી રીતે હોય, ક્યાં બેસવું, કેવું કમ્પોઝ કરવું. પછી સિનિયર આર્ટિસ્ટ આજુબાજુમાં આપણી સાથે બેઠા હોય તો એમનું વર્ક એ લોકો કરે છે વર્ષોથી, તો આપણે જોઈ અને આપણને શું એમાંથી પ્રેરણા મળે છે એ બહુ જરૂરી છે. તમે ઘરે એકલા એકલા કામ કરો, ફોટોગ્રાફ પરથી પણ લાઇટિંગનું તમને બધું દેખાય છે, પણ જ્યારે સ્પોટ પર આપણે જઈએ છીએ તો સ્પોટ પર અલગ અલગ સમય, અલગ અલગ વાતાવરણ એ મળે છે, એ વાતાવરણ આપણે અંદર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે લાઈવનો મહાવરો એનાથી વિશેષ કંઈ હોઈ ના શકે. તો રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટીનો હવે નેક્સ્ટ પ્રોગ્રામ આપના મગજમાં કંઈ પ્લાનિંગ છે કે નેક્સ્ટ અમે આવું કરવા માંગીએ છીએ, અથવા તો રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટીમાં કોઈ વિદ્યાર્થીઓને જોડાવવું હોય કે કોઈ બિગિનર આર્ટિસ્ટને જોડાવવું હોય તો એમના માટે શું પ્રોસેસ કરવાની રહે છે, અથવા તો એક્ઝિબિશન ક્યારે થાય તો એક્ઝિબિશનની જાણકારી કેવી રીતે મળે એનો વિશે થોડુંક. રાજકોટ વિઝ્યુઅલ આર્ટ સોસાયટીનો અમને કોન્ટેક્ટ અમારો ફેસબુકનો એક પેજ છે, પછી ઇન્સ્ટાગ્રામનો પેજ છે, તો એમાં એ કોન્ટેક્ટ કરી શકે છે કોઈ પણ નવો આર્ટિસ્ટ. અમારો ફોન નંબર બી પેજમાં નાખેલો છે, બરાબર છે. પછી અમે રવિવારે દર રવિવારે 9 વાગે જઈએ છીએ, ત્યાં એ આવી શકે છે. પહેલાં અમારો કોન્ટેક્ટ કરવાનો હોય.